તો પાટણના ચાણસ્મામાં રાત્રિના સમયે ભારે પવનના કારણે બસ સ્ટેશનનો શેડ તૂટી પડ્યો હતો. શહેરના જૂના બસ સ્ટેન્ડમાં લાગેલા આખો શેડ ભારે પવનને કારણે તૂટીને રોડ પર ફંગાયો હતો. રાત્રિનો સમય હતો અને મુસાફરો હાજર ન હોવાથી કોઈ મોટી જાનહાનિ ટળી, પરંતુ આ રાત્રિના સમયે મુસાફરો ન હોવાથી જાનહાનિ તો ટળી ગઈ, પરંતુ પાટણના ચાણસ્મામાં ભારે પવનના કારણે બસ સ્ટેન્ડનો જે શેડ છે તે તૂટીને પડી ગયો છે. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો શેડ કેટલો નાજુક હશે અથવા તો તે બિસ્માર હાલતમાં હશે કે તેની કોઈએ તસદી પણ ન લીધી તપાસવાની. અને શહેરના જૂના બસ સ્ટેન્ડમાં લાગેલા આખો શેડ ભારે પવનને કારણે તૂટીને રોડ પર ફંગાળાયો હતો. રાત્રિના સમય હતો અને મુસાફરો હાજર ન હતા, જેથી કોઈ પણ જાનહાનિ થઈ નથી, જે રાહતરૂપ સમાચાર છે.